કિચનમાં આજે આપણે બાફેલા બટેટા અને ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી એવો નાસ્તો તો તમે ફરસી પૂરી કે શક્કરપારા કે નમકીન પારા બનાવતા હશો તો આજે આપણે એવા નવા નમકીન પારા બહુ ટેસ્ટી એવા એકવાર બનાવી મહિના સુધી તમે એને સાચવી શકો અને જો એકવાર તમે આ બનાવશો તો તમને બહુ જ ભાવશે. અને હા, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આ નાસ્તો બનાવવામાં જે મોણનું પ્રમાણ છે એ બહુ ઓછું લાગશે. તો એના માટે આપણે આ રીતે એક પેન લઈશું, એમાં 2 થી 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન અજમો, 2 થી 3 ટીસ્પૂન જેટલા સફેદ તલ, અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી હલકો આપણે એને સાતળી લઈશું. હલકો કલર બદલાય ત્યાં સુધી સાતળી અને 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી કે પછી તમે ફ્રેશ મેથી તો એ બહુ ઓછી લેવાની, 2-3 ટેબલસ્પૂન જેટલી જ લેવાની અને આ રીતે આપણે એને સાતળી લઈશું. તો કસૂરી મેથી છે એટલે ડ્રાય જ હોય એટલે બહુ સાતળવાની જરૂર નહીં પડે. અડધો ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને વધારે જોવે તો વધારે પણ ઉમેરી શકો છો. મિક્સ કરી 2 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી અને આપણે એને 1 મિનિટ જેવું શેકી લેશું. તો થોડું ડ્રાય થઈ જાય એ રીતે તમારે શેકી લેવાનું. થોડું આ રીતે શેકાઈ જાય એટલે 1/4 કપ જેટલું પાણી સાથે આપણે મીઠું તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને પાછું આપણે એને થોડું પાણી ગરમ થાય, ઉકળવા લાગે ત્યાં સુધી ગરમ કરીશું. તો પાણી ઉકળે ત્યાં સુધીમાં સાથે ચાટ મસાલો 1 ટીસ્પૂન જેટલો, તો મીઠું તમે કેટલું ઉમેર્યું છે એ રીતે બેલેન્સ કરી મીઠું ઉમેરી દેવાનું. 1 કપ ઘઉંનો લોટ ગેસની ફ્લેમ સ્લો કરીને ઉમેરવાનો અને 2 થી 3 ટેબલસ્પૂન જેટલો રવો ઉમેરી દઈશું. તો સૂજી જે કહેવાય એ અને એકદમ સારી રીતે મિક્સ કરી અને આપણે 2 થી 3 મિનિટ માટે શેકી લેશું. એટલે લોટ છે છૂટો આવો અને થોડો શેકાઈ જશે એટલે જે આપણો નાસ્તો છે એકદમ ક્રિસ્પી એવો બનશે. હવે આપણે એમાં થોડો મસાલેદાર બનાવવા માટે 1 થી 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. અને હવે ગેસની આંચ બંધ કરી મિશ્રણને એક બાઉલમાં લઈ લઈશું અને એમાં આપણે બાફેલા બટેટા તો જો મોટા હોય તો તમારે 1.5 જેટલું લેવાનું, મીડિયમ હોય તો 2 અને નાના હોય તો 3 તમારે નાના બાફેલા બટેટા આ રીતે ખમણીને ઉમેરી દેવાના. તો લગભગ 1 કપથી થોડું ઓછું બાફેલા બટેટા હોય એનું ખમણ તમારે ઉમેરવાનું છે. હવે પાણી વાપર્યા વગર આ જ બાફેલા બટેટામાં આપણે લોટ બાંધવાનો છે. તો આ રીતે કઠણ લોટ હોવો જોઈએ. તમને લાગે કે લોટ થોડો સોફ્ટ રહ્યો છે તો 1 ટેબલસ્પૂન જેટલો ઘઉંનો લોટ તમારે ઉમેરી દેવાનો. તો લોટ મેં 1 ટેબલસ્પૂન જેટલો મને જરૂર પડ્યો, મેં થોડો ઉમેર્યો, મિક્સ કરી દઈશું. તો અહીંયા બટેટાનું પ્રમાણ કદાચ તમે વધુ ઓછું લ્યો તો એ પ્રમાણે 1-2 ટેબલસ્પૂન જેટલો વધારે પણ ઉમેરવો પડે. તો લોટ આપણો હવે તૈયાર છે. પાટલી વેલણ લઈ લઈશું અને એમાંથી આપણે 2 થી 3 લુવા કરી લઈશું અને મીડિયમ થીક એવા આપણે નમકીન પારા હોય એ આપણે વણવાના છે. આ જ મિશ્રણથી તમે પૂરી પણ બનાવી શકો તો તમારા પર છે, પણ પૂરી તમારે એકદમ જાડી નાની બહુ બધી વણવી પડશે એટલે આ રીતે ઇઝી પડશે કે મોટો મીડિયમ થીક એવો રોટલો કે ભાખરી જેવું તમારે એને વણી લેવાનું અને પછી આ રીતે ચારેય સાઈડથી આ રીતે મેં કિનારીઓ કટ કરી લીધી, ચોરસ આવો શેપ આપી દીધો અને હવે આ રીતે લાંબા આપણે કટ કરી અને વચ્ચેથી એક આ રીતે કટ કરી અને આ રીતે આપણે એને કટ કરી લઈશું. તો તૈયાર છે. આપણે એને સેપરેટ કરી લઈશું અને તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બીજા પણ વણીને રેડી કરી લઈશું. તો સિમ્પલ એવું છે, તમારે થોડું આ રીતે એને વણી લેવાનું. વણાઈ જાય એટલે એની કિનારીઓ હોય એ તમારે સાઈડમાંથી કાઢી લેવાની અને પછી તમારે એને સેપરેટ એક પ્લેટમાં કટ કરી અને રેડી કરી લેવાના. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને સ્લો ફ્લેમ પર લગભગ તળાતા તો થિકનેસ થોડી આની વધારે છે 8 મિનિટ જેવું તમને લાગશે. તો 8 થી 10 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર હું એને આ રીતે આપણે ગરમ તેલમાં ઉમેરી લગભગ 3 થી 4 મિનિટ પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછું આપણે એને 3 થી 4 મિનિટ જેવું ફ્રાય કરીશું. એટલે આવો ગોલ્ડન હલકો અને આવો ક્રિસ્પી એવો નાસ્તો થઈ જાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું.
એ જ રીતે આપણે બીજા બધાને પણ તળી લઈશું. બહુ ટેસ્ટી એવા બનશે અને ઠંડા પડે એટલે એરટાઇટ બોટલમાં તમારે ભરી દેવાના. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે, તમે જો બહારને બહાર રાખશો તો એને હવા લાગી જશે. એટલે આ રીતે ક્રિસ્પી બટેટા અને ઘઉંના લોટનો નાસ્તો કે નમકીન પારા પણ કહી શકો છો, તૈયાર છે. એકલા ચા સાથે પણ ખાવાની બહુ મજા આવશે, કોઈ ચટણી સાથે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો. સફર કરવાના હોય તો સૂકા નાસ્તામાં પણ તમે આ લઈ જઈ શકો. તો એકવાર તમે આ બાફેલા બટેટા અને ઘઉંના લોટના નમકીન પારા ટ્રાય કરજો. તો તમને આ નવા ક્રિસ્પી નાસ્તાની રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. આવજો.